કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું આમળાનો મુરબ્બો। તો ચલો રેસીપી શરૂ કરીએ। તો આમળાનો મુરબ્બો બનાવવા માટે મેં 500 ગ્રામ જેટલા આમળા લીધા છે, જેને ધોઈ અને સાફ કરીને કોરા કરી લીધા છે। તો હવે આપણે આ આમળાને ખમણી લેવાના છે। અહીં આમળાનું છીણ છે એ જાડું કે ઝીણું તમારી ચોઈસ મુજબ તમે કરી શકો છો। તો મેં આવી રીતે આમળાને ગોળ ફેરવતા જઈ અને બધી જ સાઈડથી આમળું છે એને ખમણી લીધું છે। તો આવી રીતે હું બધા જ આમળા ખમણી લઈશ। તો બધા જ આમળા ખમણીને તૈયાર થઈ ગયા છે। હવે ઠળિયાનો ભાગ નીકળી ગયા પછી જે 500 ગ્રામ આમળા લીધા છે એટલા નથી રહેતા, એટલે આપણે હવે પરફેક્ટ મુરબ્બો બનાવવા માટે કપનું માપ જોઈ લઈશું। તો અહીં પહેલાં હું 1 કપ છે લઈ લઈશ। તો જેટલા કપ ભરાય એ પ્રમાણે પછી પાછળથી આપણે ખાંડ ઉમેરવાની છે। તો અહીં પહેલો કપ છે ભરાઈ ગયો છે। તો આપણે જે વાસણમાં મુરબ્બો બનાવવો હોય એ વાસણમાં એને લઈ લેવાનું। હું અહીં એક નોનસ્ટિક કઢાઈ લઉં છું, એમાં નાખી દઈશ। જ્યાં સુધી તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો એમાં જ ઉમેરવાનું। હવે આપણે બીજો કપ ઉમેરીશું અને આ ત્રીજો કપ। તો એવી રીતે ટોટલ 3 કપ છે આમળાનું ખમણ થઈ ગયું છે। હવે આપણે એ પ્રમાણે ખાંડનું માપ જોઈ લઈએ। તો જે કપથી 3 કપ આમળાનું ખમણ થયું એ જ કપથી આપણે 2 કપ ખાંડ ઉમેરી દઈશું। તો અહીંયા ખાંડ ઉમેરી હવે આપણે અહીં એને આમનામ પહેલાં તો મિક્સ કરી દેવાની છે, તરત ગેસ પર નહીં ચડાવવાનું। તો એક વખત ખાંડ છે એ આમળા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે એને ગેસ પર ચડાવી અને પકાવી લેશું। તો ગેસ ચાલુ કરીએ ત્યારે ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની અને ત્યારબાદ હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આમળાના મુરબ્બાને પકાવવાનો છે। આ આમળાના મુરબ્બાને તમે 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો। તો હવે તમે જુઓ કે ખાંડ છે ઓગળવા લાગી છે। તો જો તમે નોનસ્ટિક પેનમાં બનાવતા હોય તો તમે હવે ગેસની ફ્લેમ છે હાઈ ટુ મીડિયમ રાખી અને આ આમળાના મુરબ્બાને પકાવી શકો છો। આપણે અહીં ખાંડ છે એ ઓગળી અને ત્યારબાદ એની ચાસણી બની જાય ત્યાં સુધી આપણે એને પકાવવાનો છે, જેનાથી આમળા છે એ પણ એની સાથે સારી રીતે પાકી જશે। તો તમે જુઓ તો અહીં લિક્વિડ જેવું થવા લાગ્યું છે અને ખાંડનું પાણી પણ થઈ ગયું છે। તો હવે અહીં કન્ટિન્યુઅસ આપણે ચલાવતા રહેવાનું છે। અહીં જો તમે નોનસ્ટિક પેન ન વાપરતા હોય તો ગેસની ફ્લેમ છે મીડિયમ ટુ લો કરી અને ત્યારબાદ સતત ચલાવતા રહેવાનું। અહીં જેમ જેમ આમળા પાકશે એમ એનો કલર થોડો ચેન્જ થવા લાગશે અને આપણી ખાંડ પણ છે જેમ જેમ પાકવા લાગશે એમ એ થોડીક ઘાટી થવા લાગશે। તો તમે જોઈ શકો છો એમ કે 20 મિનિટ જેવો સમય થવા આવ્યો છે અને આમળાનો કલર ચેન્જ થઈ ગયો છે અને સાથે સાથે ખાંડની ચાસણી પણ બનવા લાગી છે। તો અહીં આપણે ખાંડની ચાસણી છે એ ચેક કરીશું। તો તમે જોઈ શકો છો એમ કે આંગળીના અંગૂઠાની મદદથી આપણે ચાસણી ચેક કરીએ તો તાર તો બને છે પણ એ તાર તૂટી જાય છે, એટલે થોડી વાર માટે હજી ચાસણી પકાવી લેશું। તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે એને 5 મિનિટ સુધી પકાવીશું અને ત્યારબાદ ફરીથી ચાસણી ચેક કરીએ। તો આપણે અહીં એક તારની ચાસણી બનાવવાની છે, જેનાથી આપણો જે આમળાનો મુરબ્બો છે એ સરસ શેપ હોલ્ડ કરી લે। તો હવે ફરીથી આપણે ચાસણી ચેક કરીએ। તો તમે જો એકદમ નજીકથી હું તમને બતાવું તો આવી ચાસણી છે બનવી જોઈએ, જેમાં તાર તૂટવો ન જોઈએ। તો બસ હવે આપણી આ ચાસણી ડન થઈ ગઈ છે। આમળાના મુરબ્બામાં ચાસણીનું મહત્ત્વ ખૂબ જ છે, કારણ કે આપણે આને સ્ટોર કરવા માટે ચાસણી છે પરફેક્ટ હશે તો જ તમે સ્ટોર કરી શકશો। એટલા માટે આવી રીતે એક તારની ચાસણી સરસ બને ત્યારે જ મુરબ્બો છે બન્યો કહેવાય। એટલે તાર જો જરા પણ તૂટતો હોય તો પણ ચાસણી થોડી વધારે વાર પકાવી લેવાની। તો હવે એક વખત મેં એને મિક્સ કરી લીધું છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે આમાં ઉમેરીશું ફ્લેવર। તો ફ્લેવર માટે અહીં ખાંડની દસ્તામાં 2 તજના ટુકડા અને 5 થી 6 ઇલાયચી છે એને આપણે ફોલીને નાખી દઈશું અને ત્યારબાદ એને આવી રીતે ખાંડી લેવાનું છે। આવી રીતે ફ્રેશ તજ અને એલચી છે એને ખાંડીને નાખવાથી આમળાના મુરબ્બાનો સ્વાદ છે એ એકદમ સરસ થશે। તો આ તજ અને એલચીનો ભૂકો તૈયાર થઈ ગયો છે। હવે આપણે આને મુરબ્બામાં નાખી દઈશું। તો મેં અહીં એક ગળણી લીધી છે જેમાં તજ અને એલચીનો ભૂકો નાખી અને આપણે આવી રીતે ચાળીને નાખવાનો છે, જેનાથી થોડા પણ મોટા ટુકડા કદાચ રહી ગયા હોય એ નીકળી જાય અને બાકીનો જે ભૂકો બચે એને ફરીથી ખાંડીને આમાં એડ કરી દેવાનો। તો હવે તમે જોઈ શકો છો એમ કે તજ અને એલચીનો ભૂકો નાખીને મિક્સ કરી દઈશું। હંમેશા તજ અને એલચીનો ભૂકો આમળાનો મુરબ્બો બની ગયા બાદ જ નાખવો, એટલે કે ઠંડો કરીને નાખવો, ગરમ ગરમ ન નાખવો। હવે આપણે આમાં નાખવાનું છે સંચળ। તો મેં અહીં 1/4 ટીસ્પૂન જેટલું સંચળ લીધું છે અને એને આવી રીતે આમાં ઉમેરી દેવાનું। તમે નોર્મલ મીઠું જે આપણે વાપરીએ એ ન નાખવું, સંચળ જ ઉમેરવું અને હવે એને મિક્સ કરી લેશું।
તો આપણો આ મુરબ્બો તૈયાર થઈ ગયો છે. આપણે એને સર્વ કરીશું. તો હંમેશા જ્યારે આમળાનો મુરબ્બો સ્ટોર કરવો હોય ત્યારે કોઈ પણ કાચની એરટાઇટ બરણીમાં જ સ્ટોર કરવો, જેનાથી એ લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. અને તમે જોઈ શકો છો એમ કે એનો કલર ખૂબ જ સરસ આવ્યો છે, એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવો. એકદમ સરળ રીતથી આ મુરબ્બો છે એ 25 થી 30 મિનિટમાં જ ઘરે બની જાય છે. તો હું આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે. અને તમને જો રેસીપી પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. અને તમને જો રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.